શિયાળો આવે ને એટલે ગુંદર પાક ખાવાનું તો બધા કહે. વાત પણ સાચી છે કે અદ્ભુત ગુણો ધરાવતો ગુંદ ગમે તે સ્વરૂપે ખાવો જ જોઈએ. પણ આજે કિચન સિરીઝમાં ઘઉંનો લોટ, ગોળ કે પછી દૂધના ઉપયોગ વગર બનતો બાળપણથી શિયાળામાં હું જે ખાતી આવી છું ને તે ગુંદર પાક, તેમાં ઉમેરાતી સામગ્રી, બનાવવાની અલગ રીતને કારણે એક અલગ જ અને ચડિયાતા સ્વાદનો બને છે, જેથી મોટા તો શું બાળકોને પણ એટલો ભાવે. તો ચાલો અમરેલીનો પ્રખ્યાત ગુંદર પાક બનાવીએ. આ અલગ પ્રકારનો ગુંદર પાક બનાવવા માટે તેમાં ઉમેરાતી સામગ્રી માટે કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. મેં માપ પ્રમાણે 75 ગ્રામ ગુંદ પીસી અને લીધો છે, જે અડધી વાટકી છે. સાથે એક વાટકી એટલે વજનમાં 150 ml ચોખ્ખું ઘી લીધું છે. તેની સાથે ગુંદર પાકમાં ઉપરના લેયર માટે અડધો બાઉલ લગભગ 50 ml જેટલું જામ ખંભાળિયાનું ઘી લીધું છે, જે કણીવાળું અને થીણું હોય છે. સાથે અડધો બાઉલ મનપસંદ ડ્રાયફ્રૂટનો ભૂકો લઈશું. અહીં મેં કાજુ, બદામ અને અખરોટનો ભૂકો લીધો છે. તેની સાથે પોણો બાઉલ વજનમાં 75 ગ્રામ જેટલો માવો લેવાનો છે અને સાથે 50 ગ્રામ ખાંડ લઈશું. તેની સાથે 3 ટીસ્પૂન જેટલો અડદનો લોટ લઈશું. અહીં આ બાઉલનું માપ તમે જોઈ શકો છો કે મોટા બાઉલથી આ બાઉલ છે તે નાનો છે. તેમાં 3 ટીસ્પૂન જેટલો અડદ દાળનો લોટ લીધો છે. સાથે 2 ટીસ્પૂન કણીવાળો ગુંદર લેવાનો છે. માર્કેટમાં આવો નાનો કણીદાર ગુંદર છે ને તે સરળતાથી મળી જાય છે, જે ગુંદર પાક ગાર્નિશ કરવા માટે વાપરશું. તેની સાથે 3 ટીસ્પૂન કોપરાનું ખમણ લઈશું. કોપરાનું આ ખમણ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. સાથે અડધું જાયફળ અને 4 થી 5 એલચીનો પાવડર લઈશું. તેની સાથે 2 ટીસ્પૂન સૂંઠ પાવડર લેવાનો છે અને 2 ટીસ્પૂન ગંઠોડા પાવડર લઈશું. હવે અલગ જ રીતથી બનતા ગુંદર પાક બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર જાડા તળિયાવાળી કઢાઈ રાખશું. તેમાં 1 બાઉલ ઘીમાંથી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા રાખી દઈશું. ગરમ થયેલા ઘીમાં ગાર્નિશ માટે લીધેલો કણીદાર ગુંદ છે ને તે થોડો થોડો ઉમેરશું. ગરમ ઘીમાં ગુંદ તળાય અને ઉપર આવે ને એટલે સહેજ એવું મિક્સ કરી તળેલો ગુંદ છે ને તે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે કણીવાળો ટોટલ 2 ટીસ્પૂન જેટલો બધો ગુંદ છે ને તળી લેવાનો છે. અહીં આ બધો ગુંદ તળાઈ ગયો છે. તો હવે એ જ કઢાઈમાં બાઉલમાં બાકી રહેલું બધું ઘી છે ને તે ઉમેરી દેવાનું છે. હવે આ ઘીમાં 3 ટીસ્પૂન જેટલો અડદનો લોટ પણ ઉમેરી દઈશું અને તેને ધીરે ધીરે મિક્સ કરતા જઈ અને શેકવાનો છે. અહીં અડદનો લોટ કરકરો લો કે પછી ઝીણો કોઈ પણ લઈ શકાય છે. અને અહીં તમે જોઈ પણ શકો છો કે અડદના લોટ ફક્ત 3 ટીસ્પૂન જેટલો જ વાપર્યો છે, એટલે કે ગુંદર પાકમાં અડદનો લોટ ફક્ત બાઇન્ડિંગ પૂરતો જ લેવાનો છે, જરા પણ વધારે નહીં લેવાનો. હા, અહીં ઘઉંનો લોટ તો બિલકુલ નહીં લેવાનો, કારણ કે માત્ર 3 ટીસ્પૂન જેટલો અડદનો લોટથી આ ગુંદર પાકનો એક યુનિક ટેસ્ટ આવે છે અને ગુંદરના સ્વાદને પણ તે વધારે છે, જે ઘઉંનો લોટ નથી કરતો. લગભગ વધારે પ્રમાણમાં રહેલા ઘીમાં અડદનો લોટ શેકાતા માત્ર 1.5 મિનિટમાં લોટનો કલર શેકાય અને સફેદમાંથી બદામી બ્રાઉન થઈ ગયો છે. બસ લોટ આવો શેકાઈ જાય ને એટલે અડધી વાટકી એટલે કે 75 ગ્રામ પીસેલો ગુંદ લીધો હતો ને તે બધો આ રીતે ધીમે ધીમે કરી અને ઘીમાં ઉમેરી દેવાનો છે. ગુંદ ઉમેરતા જ ઘીમાં તળાઈ અને ઉપર આવવા લાગશે, એટલે આ રીતે મિક્સ કરતું જવાનું છે, જેથી બધો ગુંદ છે ને તળાઈ જાય અને મિક્સ પણ થઈ જાય અને લોટ સાથે ભળી જાય. તુરંત જ બધું મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે મિશ્રણ અને કઢાઈ એકદમ ગરમ છે. તો આ સમયે ગુંદના મિશ્રણમાં ડ્રાયફ્રૂટનો ભૂકો, ત્યાર પછી દૂધનો માવો, હવે સૂંઠનો પાવડર અને ગંઠોડા પાવડર, સાથે જાયફળ એલચીનો પાવડર ઉમેરી દઈશું. તુરંત જ બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી ગરમ મિશ્રણમાં ગુંદ અને વધારે ઉમેરેલા ઘીના મિશ્રણમાં માવો અને ઉમેરેલા મસાલા, ડ્રાયફ્રૂટનો પાવડર બધું એકદમ સરસ શેકાઈ પણ જશે અને મિક્સ પણ થઈ જશે. અહીં જુઓ, બધી સામગ્રી કરતાં આપણે ગુંદર વધારે વાપર્યો છે. બાકીના બધા મસાલા પસંદગી પ્રમાણે ઉમેરી શકાય છે અને સ્કીપ પણ કરી શકાય છે. સાથે અડદનો લોટ બાઇન્ડિંગ માટે અને માવાથી આ ગુંદર પાકમાં એકદમ ક્રીમી સોફ્ટનેસ આવશે. બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગંઠોડા પાવડરના કારણે ગુંદર પાકનો કલર છે ને તે બ્રાઉન કલરનો થયો છે. જો ગુંદર પાકનો કલર લાઇટ કરવો હોય ને તો ગંઠોડા પાવડર નહીં ઉમેરવાનો. બધું મિક્સ થઈ જાય ને એટલે છેલ્લે કોપરાનું ઝીણું ખમણ ઉમેરી દેવાનું છે. કોપરાનું ખમણ છેલ્લે ઉમેરવાથી થોડો એવો ગરમ રહેલા મિશ્રણમાં કોપરું સરસ શેકાય અને મિક્સ થઈ જાય છે અને વધારે શેકાય પણ નહીં જાય. બધું મિક્સ થઈ ગયા પછી મિશ્રણમાંથી ઘી પણ અલગ થવા લાગશે.
તો હવે આ મિશ્રણને ઠંડુ થવા માટે બીજા ગેસ ઉપર લઈ લઈશું અને આ ગેસ પર એક પેન રાખી દઈએ. હવે ગેસની લો ફ્લેમ પર આ પેનમાં અડધો બાઉલ ખાંડ ઉમેરી દેવાની છે. સાથે જ ખાંડ ડૂબે ને એટલું જ માત્ર પાણી ઉમેરવાનું છે. હવે ખાંડ ઓગળે છે ને ત્યાં સુધી ચલાવવાનું છે. આ ગુંદર પાક ખાંડમાં જ બને છે એટલે ઘણાને એવો પ્રશ્ન થશે કે આ ગુંદર પાક ગોળમાં ના બનાવી શકાય. પણ જેમ સુખડી, ગોળ પાપડી, શીરો એ બધી મીઠાઈ છે ને તે ગોળના ટેસ્ટમાં જ બને અને તેમાં જ ખાવાની મજા આવે. તે ખાંડમાં ખાઈએ ને તો ના જ ભાવે. તેમ આ રીતે બનતો ગુંદર પાક ખાંડમાં જ બને છે અને ખાંડમાં જ આ ગુંદર પાકનો એક સરસ અને યુનિક ટેસ્ટ આવે છે. હા, ઘઉંના લોટમાં ગુંદર પાક બનાવીને તો તે ગોળમાં બનાવી શકાય છે, પણ આ ગુંદર પાક તો ખાંડમાં જ બનાવવાનો. અડધી મિનિટ મિક્સ કરતાં હવે ખાંડ પાણીમાં ઓગળી ગઈ છે, પણ હજી આપણે ચાસણીનો તાર લેવાનો છે. તો વધુ અડધીથી 1 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર આ ચાસણીને ગરમ થવા રાખશું. સાથે સાથે થોડું એવું કેસર પણ ચાસણીમાં ઉમેરી દઈએ અને સતત મિક્સ કરશું જેથી ચાસણીમાં કેસર ભળી અને ઓરિજિનલ કેસર ફ્લેવરનો ગુંદર પાક બને. લગભગ અડધી મિનિટ ઉકાળતા ચાસણી હવે ઘાટી થઈ ગઈ છે. તો બનેલી ચાસણીનું એક ડ્રોપ છે ને તે કાચની ડીશમાં લઈ લઈશું. ચાસણીનું ડ્રોપ ઠંડુ થવા દઈએ. સાથે સાથે ચાસણીનો ગેસની ફ્લેમ પણ લો કરી લેવાની. અહીં હવે ચાસણીનું ડ્રોપ ઠંડુ થઈ જાય ને એટલે આંગળી અને અંગૂઠા વચ્ચે ચાસણીનો તાર ચેક કરશું. જુઓ, ચાસણીનો એક તાર આખો બને છે. બસ આવો એક તારની ચાસણી બને ને એટલે ગુંદર પાક માટે પરફેક્ટ ચાસણી બની અને તૈયાર છે. તો આ સમયે ચાસણીનો ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ પર હવે બનાવેલું માવા, ગુંદર અને ઘીમાં તૈયાર થયેલું મિશ્રણને રાખી દઈશું અને ત્યાર પછી બનાવેલી ચાસણીને તેમાં ઉમેરી દેવાની છે. મિશ્રણ સહેજ જેવું ઠંડુ થયું છે જ્યારે ચાસણી છે ને તે ગરમ છે એટલે આ ગુંદના મિશ્રણમાં મિક્સ કરી લેવાનું છે. ધીમે ધીમે બધું મિક્સ કરતાં અહીં ચાસણીને કારણે મિશ્રણ થોડું એવું સોફ્ટ પણ લાગશે. વળી ઘી પણ છૂટું પડ્યું છે, પણ બધું ઠંડુ પડશે ને એટલે એકદમ સરસ જામી જવાનું છે. મિક્સ કરતાં હવે છૂટા પડેલા ઘીમાંથી અડધી ટીસ્પૂન ઘી એક નાની થાળી કે ડીશમાં ઉમેરી વ્યવસ્થિત ડીશમાં લગાવી લેવાનું છે, કારણ કે આમાં આપણે ગુંદર પાક સેટ કરવાનો છે. બસ આખી ડીશમાં ઘી લગાવાઈ જાય ને એટલે ત્યાર પછી ગુંદર પાકનું તૈયાર થયેલું મિશ્રણ છે ને તે ડીશમાં ઉમેરી દઈશું. બધું મિશ્રણ ડીશમાં ઉમેરાઈ જાય ને એટલે હવે તવેથા વડે પ્રેસ કરતાં જઈ ડીશમાં સ્પ્રેડ કરી દેવાનું છે. અહીં ધીમે ધીમે કરતાં એક સરખી સરફેસનો ગુંદર પાક પથરાઈ ગયો છે. જુઓ, ઉમેરેલું ઘી પણ અલગ થઈ અને ઉપર આવ્યું છે. પણ અમરેલીના પ્રખ્યાત ગુંદર પાકમાં ઉપરની તરફ ઘીનું લેયર હોય છે. જે બનાવવા માટે આપણે લીધેલું જામખંભાળિયાનું ઘી છે ને આ રીતે પાથરેલા ગુંદર પાકમાં સ્પ્રેડ કરશું. ટોટલ અહીં મેં આટલા ગુંદર પાકમાં 2 ટેબલ સ્પૂન જેટલું જામખંભાળિયાનું ઘી સ્પ્રેડ કર્યું છે. અત્યારે ગુંદર પાકનું મિશ્રણ થોડું ગરમ છે ને એટલે આ ઘી થોડું ઓગળવા લાગ્યું છે, પણ મિશ્રણ ઠંડુ થશે ને એટલે ગુંદર પાક પર આ ઘીનું એકદમ મસ્ત લેયર બની જશે. સાથે જ હવે આપણે પહેલાં તળેલો ગુંદ છે ને તે આ રીતે ગુંદર પાક ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે, જેથી ઘી જામે ને તો ગુંદર પણ તેની સાથે સરસ જામી જાય. તળેલો 2 ટીસ્પૂન જેટલો ગુંદ હવે સ્પ્રેડ થઈ જાય ને એટલે હાથ વડે સહેજ એવું પ્રેસ કરી લેવાનું છે. ત્યાર પછી બદામ, કાજુ અને પિસ્તાની સ્લાઇસ થોડી એવી ઉપરથી ગાર્નિશ કરશું, પરંતુ આ ગુંદર પાકમાં ડ્રાયફ્રૂટ ના ઉમેરો ને તો પણ સરસ લાગશે. તેની સાથે સાથે જ અત્યારે ગુંદર પાક થોડો એવો ગરમ છે ને ત્યારે જ તેમાં કટ પાડી લેવાના છે, જેથી ગુંદર પાક ઠંડો થાય ને એટલે એકદમ સરસ સેટ થાય અને પીસ પડે. અહીં મેં મીડિયમ સાઇઝના ટુકડા થાય ને તે રીતે પીસ પાડ્યા છે, પણ પસંદગી પ્રમાણે નાના કે મોટા પીસ કરી શકાય છે. કટ પડી ગયા પછી 4 થી 5 કલાક માટે આ ગુંદર પાકને સેટ થવા રાખવાનો છે, જેથી ઘી એકદમ સરસ જામી જાય. અહીં હવે ગુંદર પાક સેટ થયાને 4 કલાક થઈ ગઈ છે. ઠંડીના કારણે ગુંદર પાક સરસ સેટ થઈ ગયો છે, જામી ગયો છે અને ઘીનું લેયર પણ એકદમ સરસ ઉપર બની ગયું છે. તો બનેલા ગુંદર પાકમાંથી આ રીતે પીસ પણ અલગ કરી લઈએ. પીસ અલગ કરી અને બહાર કાઢતા જુઓ, ઘીના અને ગુંદના લેયર સાથે અંદરથી સોફ્ટ માવાનો ગુંદર પાક એકદમ પરફેક્ટ પીસમાં બન્યો છે. જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને. અને બાળપણથી હું જે ગુંદર પાક ખાતી આવી છું ને તે આ ઘઉંનો લોટ, ગોળ કે દૂધના ઉપયોગ વગર બને છે અને તેનો સ્વાદ મોંમાં યાદ રહી જાય તેવો બને છે. બધા જ પીસ પડી ગયા પછી ગુંદર પાકના એક પીસના ટુકડા કરતા જુઓ, ઉપરથી જામેલો અને અંદરથી એકદમ સોફ્ટ ગુંદર પાક બન્યો છે.
આ શિયાળામાં એકદમ સહેલી રીતથી ગુંદર પાક જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ગુંદર પાક જરૂર ભાવશે જ ભાવશે. અને આ રેસીપી અલગ છે છતાં પણ જો તમને ગમી હોય ને તો જરૂરથી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી યુનિક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.